हेलो दोस्तों, केम छो? जय माताजी, जय श्री कृष्ण। आज तो सवार सवारना वरसाद आवे छे, पण मम्मीए कपड़ा धोई नाख्या छे, तो हवे एने खाली मशीन में ड्राय करवाना छे। तो हूँ केवी रीते करूँ छूं ड्राय, तो तमे जोजो मारी साथे। जो आयो मारो मशीन, एमां तमने शीखाડીશ આજે ड्राय केम करवाना। कपड़ा खाली टॉप लोड छे, LG नो छे मारो 7 kg नो। तो हवे एमां ड्राय करशुं। ड्राय केम करवाना, खाली धोवाई तो गया छे, खाली ड्राय करवानुं शीखाडું છું તમને। जो कपड़ा आयरा धोयेला छे, हवे नाखशुं एने खाली ड्राय करवा माटे। तो कपड़ा नाखी दीधा छे, हवे ड्राय करीए, कर नाखशुं बंध। जोवो वरसादमां सुकाय नहीं कपड़ा, एटले ड्राय करूँ छूं। जो आ स्पिननो छे, दबावी राखवानो छे એટલે આવી જશે મિનિટ। જો 30 મિનિટ આવી ગઈ છે, હવે ડ્રાય થઈ જશે 30 મિનિટમાં। પછી જોજો આગળ। જો સ્ટાર્ટ કરું છું મશીનને। જો 30 મિનિટ આવી ગઈ છે, હવે સ્પિન થાય છે। જો ફરવા માંડ્યું છે મશીન, સ્પિન થાય છે। જોવો હવે 29 મિનિટ રહી છે। જોવો હજી સ્પિન જ થાય છે। જોવો 28 મિનિટ રહી છે, હવે 21 મિનિટ રહી। હવે જોવો જો હવે ધીમો થાય છે મશીન। જો 21 મિનિટ રહી છે, હવે ઊભો રહે છે। હવે ધીમે ધીમે હજી 21 મિનિટ જ છે। જોવો હવે ઊભો રહી ગયો છે અહીંયા મશીન। પાછો સ્પિન થશે બીજી વાર। 21 મિનિટે ઊભો રહી ગયો છે। જો સ્પિન ચાલુ થઈ ગયું પાછું। 17 મિનિટ બાકી છે। જો 11 મિનિટ બાકી રહી છે। ડ્રાય થવામાં બંધ થઈ ગયો છે અત્યારે। જો બીજી વાર બંધ થયો, હવે ચાલુ થશે પાછું। જો ચાલુ થઈ ગયું છે। 9 મિનિટ બાકી છે, હવે ડ્રાય થાય છે। જો સ્પિન એકદમ થાય છે। 9 મિનિટ બાકી રહી છે હવે ડ્રાયમાં। ત્રણ વાર થયો છે સ્પિન આમાં। 30 મિનિટમાં 3 વાર થયો છે, 10-10 મિનિટે। છેલ્લી 8 મિનિટ રહી છે, હવે સ્પિન થાય છે। જો 7 મિનિટ રહી। છ મિનિટ રહી છે। જો એકદમ સ્પિન થાય છે હવે ફૂલ। પાંચ મિનિટ રહી છે હવે। ચાર મિનિટ રહી છે।
2 મિનિટ રહી છે હવે. હજી સ્પિન થાય છે. મિનિટ રહી છે હવે. એક જ મિનિટ રહી છે હવે. જો બંધ થઈ ગયું સ્પિન થવાનું. ધીમો ધીમો થઈ ગયો છે હવે સ્પિન. જો મ્યુઝિક વાગી ગયો, ધી એન્ડ આવી ગયો છે. જોઈએ હવે કેવા ડ્રાય થયા છે. નાખ્યો છે મેં બંધ. હવે જોઈ લઈએ કેવા ડ્રાય થયા છે કપડાં. ચાલો જોઈ લઈએ હવે ડ્રાય થઈ ગયા કે નહીં કપડાં. જો એકદમ મસ્ત ડ્રાય થઈ ગયા છે. 99% થઈ ગયા છે. જુઓ ખાલી એમ જ સુકાવાના છે. ખાલી હવે અંદર પંખામાં જરાક જો ડ્રાય થઈ ગયા છે. હવે કાઢી લઉં મશીનમાંથી. પ્રેસ કરીને પહેરી લ્યો. થઈ ગયા તૈયાર કપડાં. મસ્ત થઈ ગયા છે. એકદમ સુકાઈ ગયા છે. બહુ જ મસ્ત ડ્રાય થઈ ગયા છે. આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. કમેન્ટ કરજો. બાય બાય. હવે કપડાં કાઢી લઉં હું.